हेलो मित्रों, आज नवा विडियो में तमारुं स्वागत है। आज विडियो में तमने नवी इफेक्ट टिमली स्टेटस बनाता शीखवाड़ीश। ते माटे तमे विडियो पूरो जोजो और चेनल पर नवा होय तो चेनल ने सब्सक्राइब करी लेजो। चलो मित्रों, आज विडियो स्टार्ट करीशुं। मित्रों, स्टेटस बनाववा माटे तमे अलाइट मोशन एप्लिकेशन जरूर पड़शे, जे तमने डिस्क्रिप्शन मांथी प्ले स्टोर मांथी मळी जशे। त्यांथी तमारे डाउनलॉड करीने ओपन करीने जे प्रोजेक्टनो ऑप्शन देखाय छे तेना उपर तमारे क्लिक करीने मित्रों तमारे एक बीटमार्क वाळो प्रोजेक्ट तमे अलाइट मोशन एप्लिकेशन वेरीफाई करी लेवानो रहेशे। मित्रों, जे पण तमने डिस्क्रिप्शन में मळी जशे। ए तमने सॉन्ग अने बीटमार्क आपेला रहेशे। त्यां तमे शरूआत में आवीने प्लसनो आइकन देखाय छे तेना उपर तमारे क्लिक करी देवानुं रहेशे। पछी मित्रों एथी तमारे मीडिया पर जवानुं रहेशे। मीडिया पर जईने मित्रों तमारे कोई एक फोटो लई लेवानो रहेशे। फोटो लीधा पछी मित्रों उपर जे तमने 3 टपका देखाय छे तेना उपर तमारे क्लिक करी देवानुं रहेशे। त्यां तमारे क्लिक करी मित्रों फिल कंपेरिया उपर तमे क्लिक करीशो एटले तमे फूल स्क्रीन में फोटो थई जशे। पछी तीरना आइकन उपर क्लिक करशो એટલે તમે આગળના બીટમાં આવી જશો। ત્યાં આવીને જે વધારાનો ફોટો છે તેને તમારે કટ મારી દેવાનો રહેશે। આવી રીતના મિત્રો ફરીથી તમારે પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને મિત્રો એ તમારે મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જઈને મિત્રો એ તમારે બીજો ફોટો લઈ લેવાનો રહેશે। બીજો ફોટો લીધા પછી ઉપર જે તમને 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે જે 5મા નંબરનો ફિલ કમ્પેરિઝન એરિયા લખેલું છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। પછી મિત્રો જે તમને તીરનું આઇકન દેખાય છે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમે આગળના બીટમાં આવી જશો। ત્યાં આવીને જે વધારાના ફોટાને કટ મારી દેવાનો રહેશે। આવી રીતના મિત્રો ફરીથી તમારે પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને મીડિયા પર જઈને ફરીથી ત્રીજો ફોટો લઈ લેવાનો રહેશે। મિત્રો એટલે તમને 3 ફોટા હું એડ કરતા શીખવાડતો એટલે મિત્રો જેટલા બીટમાં આવીએ ત્યાં તમારે જાતે ફોટા એડ કરી લેવાના રહેશે। જોઈ શકો છો આપણે બધા ફોટા એડ થઈ ગયા છે। પછી મિત્રો તમારે ફરીથી શરૂઆતમાં જઈને મિત્રો પ્લસના આઇકન ઉપર તમારે ક્લિક કરીને મિત્રો અહીંયા एक चौरस शेप लेवानो रहेशे। मित्रों शेप लीधा पछी उपर जे तमने 3 टपका देखाय छे तेना उपर तमारे क्लिक करीने मित्रों ए तमारे फिल कंपेरिजन एरिया उपर क्लिक करी देवानुं रहेशे। पछी मित्रों जे तमने कलर एंड फ्लिप्स नो ऑप्शन देखाय छे तेना उपर तमारे क्लिक करीने मित्रों जे तमने त्रीजा नंबरनुं चौरस बॉक्स देखाय छे मित्रों तेना उपर तमारे क्लिक करीने मित्रों जे ત્રાસી લીટી છે તેને તમારે સીધી કરી લેવાની રહેશે। તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તેના તમારે ઉપર કાળો કલર અને નીચે વ્હાઇટ કલર કરી દેવાનો રહેશે। મિત્રો જેમ કે તમે બતાવી દો એટલે તમારે સીધી કરી લેવાની રહેશે। એટલું કર્યા પછી મિત્રો તમે ડાબી તરફ કાળા કલરનું બોક્સ દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને પેન્સિલ નીચે વચ્ચેનો જે ચોરસ આઇકન દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો તેની ઓપેસિટી નીચે ડાઉન કરી લેવાની રહેશે। એટલે તમે જોશો કાળો કલર હટી જશે અને વ્હાઇટ કલર રહી જશે। આટલું કર્યા પછી મિત્રો તમારે અહીંથી બેક જતું રહેશે। બેક જઈને મિત્રો તમારા સ્ટેટસની છેલ્લે જતું રહેશે। છેલ્લે જઈને મિત્રો જે આપણે શેપ બનાવ્યો તેને તમારે છેલ્લે લગી ખેંચી લેવાનું રહેશે। આટલું કર્યા પછી મિત્રો તમારે ફરીથી શરૂઆતમાં આવીને મિત્રો ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને મિત્રો એ તમારે મીડિયા પર જઈને મિત્રો એક પીએનજી એડ કરવાની રહેશે। મિત્રો જે પીએનજી તમને ટેલિગ્રામમાં મળી જશે તે માટે તમે ટેલિગ્રામ પર જરૂર જોઈન કરી લેજો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે। ત્યાંથી તમે પીએનજી डाउनलॉड करीने यूज करी सको छो। मित्रों ए तमारे पीएनजी लीधा पछी तमारे मूव एंड ट्रांजेक्शन में जवानुं रहेशे। त्यां जईने मित्रों तमारे पीएनजी नीचे जे आपणे व्हाइट कलरनो शेप एड कर्यो मित्रों तेनी उपर परफेक्ट सेट करी देवानी रहेशे। जेम तमने स्क्रीन पर जोई रह्या छो ते रीते तमारे सेट करी देवानी रहेशे। आटલું કર્યા પછી મિત્રો તમારે ફરીથી સ્ટેટસની છેલ્લે જતું રહેશે। છેલ્લે જઈને જે પીએનજી એડ કરી તેને છેલ્લે લગી ખેંચી લેવાની રહેશે। ત્યાર પછી મિત્રો અહીંથી તમારે બેક જતું રહેશે। બેક જઈને મિત્રો એ તમારે એક ઇફેક્ટ વાળો પણ પ્રોજેક્ટ તમે એલાઇટ મોશન એપ્લિકેશનમાં વેરીફાઈ કરી લેવાનો રહેશે। મિત્રો જે તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, જેની લિંક આ મિત્રો તમને 2 ફોટા આપેલા છે। મિત્રો જેમાંનો તમને પહેલા નંબરનો ફોટો દેખાય છે તે ફોટા ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારી ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને મિત્રો તમને ડાબી તરફ 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। क्लिक करीने मित्रों ए तमारे कॉपी इफेक्ट करी लेवानुं रहेशे। कॉपी इफेक्ट कर्या पछी मित्रों ए तमारे बेक जतुं रहेशे। बेक जईने मित्रों बीटमार्क वाळो जे प्रोजेक्ट फोटा एड कर्यो ते प्रोजेक्ट ओपन करी लेवानुं रहेशे। ओपन करीने मित्रों ए तमारे नीचे जतुं रहेशे। नीचे जईने जे पहिला नंबरनो फोटो आवे छे मित्रों नानो तमे जोई शको ते फोटा उपर तमारे क्लिक करी देवानुं रहेशे। पछी ए तमारे इफेक्ट वाळा ऑप्शन पर जवानुं रहेशे। त्यां जईने मित्रों तमारे डाबी तरफ 3 टपका देखाय छे तेना उपर तमारे क्लिक करीने मित्रों ए तमारे पेस्ट इफेक्ट करी देवानी रहेशे। आटલું કરશો એટલે તમે જોઈ શકો પહેલા ફોટામાં આપણે ઇફેક્ટ લાગી। પછી મિત્રો જોઈ શકો મોટો ફોટો આવે છે તે ફોટાને તમારે છોડી દેવાનો રહેશે। પછી મિત્રો ફરીથી નાનો ફોટો આવે છે તમે જોઈ શકો છો। એક ફોટો છોડ્યા પછી તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ફરીથી ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। પછી મિત્રો ડાબી તરફ 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાનું રહેશે। આવી રીતના મિત્રો તેની બાજુનો ફરીથી નાનો ફોટો આવે છે તમે જોઈ શકો છો। તે ફોટા ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે।
ત્યાં જઈને મિત્રો તમે ડાબી તરફ 3 ટપકા દેખાય તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ફરીથી પેસ્ટ ઇફેક્ટ કરી દેવાનું રહેશે. આટલું કર્યા પછી તમે જોયો 2 ફોટામાં ઇફેક્ટ લાગે પછી મિત્રો ફરીથી મોટો ફોટો આવે છે તેને તમારે છોડી દેવાનો રહેશે મિત્રો. હાઈટના મિત્રો ફરીથી નાનો ફોટો આવે છે તે બંને નાના ફોટામાં ઇફેક્ટ લગાડી દેવાનું રહેશે મિત્રો. પછી મિત્રો ફરીથી મોટો આવે છે તેને છોડી દેવાનો રહેશે. સાઈડના મિત્રો તમારા સ્ટેટસ છે એટલે કે બે નાના ફોટામાં ઇફેક્ટ લગાડી દે મોટો ફોટો છોડી દેવાનો રહેશે મિત્રો. અને મિત્રો તમને સ્ટેટસ એડિટિંગ કરવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ કરી શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. પછી મિત્રો ઇફેક્ટ લગાડ્યા પછી એથી બેક જઈને મિત્રો ઇફેક્ટવાળો પ્રોજેક્ટ ફરીથી ઓપન કરી લેવાનો રહેશે. ઓપન કરીને મિત્રો જે તમને બીજા નંબરનો ફોટો જોઈ રહ્યા છો તે ફોટા ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને મિત્રો એ તમારે ડાબી તરફ 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે કોપી ઇફેક્ટ કરી લેવાનું રહેશે. આટલું કર્યા પછી મિત્રો એ તમારે બેક જઈને મિત્રો જે ફોટા એડ કર્યા તે પ્રોજેક્ટ બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો રહેશે. ઓપન કરીને મિત્રો એ તમારે નીચે જતું રહેવાનું રહેશે. નીચે જઈને મિત્રો પેલો ફોટો તમારે નાનો છે તેમાં ઇફેક્ટ લગાડી તેને છોડી દેવાનો રહેશે મિત્રો. પછી મિત્રો ફરીથી તમે બીજો ફોટો આવે છે તમે જોઈ શકો તે મોટો ફોટો તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને મિત્રો 3 ટપકા દેખાય તેના ઉપર તમારે ક્લિક કરી મિત્રો તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આટલું કર્યા પછી મિત્રો જોયું ઇફેક્ટ લાગે પછી મિત્રો ફરીથી 2 ફોટા નાના આવે છે તે બંનેમાં આપણે ઇફેક્ટ લગાડેલી છે તેમાં કશું કરવાનું નથી. પછી મિત્રો ફરીથી મોટો ફોટો આવે છે તમે જોઈ શકો છો 2 ફોટા છોડ્યા પછી તે ફોટા ઉપર તમારે ક્લિક કરીને એ તમારી ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. પછી મિત્રો એ તમારે ડાબી તરફ 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આટલું કર્યા પછી મિત્રો તમારે ફરીથી 2 ફોટા નાના આવે છે તમે જોઈ શકો છો તે બંનેને છોડી દેવાનું રહેશે. પછી મિત્રો ફરીથી મોટો ફોટો આવે છે તમે જોઈ શકો તે ફોટા ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાનું રહેશે. આ રીતના મિત્રો ફરીથી 2 ફોટા નાના આવે છે તેને છોડી દેવાનું રહેશે. મિત્રો ફરીથી મોટો ફોટો આવે છે તેમાં ઇફેક્ટ લગાડી દેવાનું રહેશે. આ રીતના મિત્રો તમારા સ્ટેટસ જેટલા ફોટા બાકી છે તેમાં ઇફેક્ટ લગાડી દેવાની રહેશે. મિત્રો જોઈ શકો આપણે બધા ફોટામાં ઇફેક્ટ લગાડી દીધી છે. પછી મિત્રો તમારે શરૂઆતમાં આવી જવાનું રહેશે. શરૂઆતમાં આવીને તમને જે ચોરસ આઇકન દેખાય તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે એક્સપોર્ટ કરી લેવાનું રહેશે. ચલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. ત્યાં સુધી તમને ટાટા બાય બાય સી યુ મિત્રો.